आवकवेरा विभागे राजकोट आरके ग्रुप सीज करेला खाता की शुरू करी तपास। एक लॉकर में मळ्या 3 करोड़, मोटा बिन हिसाबी व्यवहारों की आशंका। बरोड़ा डेरी सत्ताधीशों पर सावली धारासभ्य केतम इन इनामदारे लगवा शोषण आरोप, मंत्री ईश्वर पटेल लख्य पत्र। मोड़सा में अमित चावड़ाए भाजपा वड़ाओं ने गोडसे चाहक गणाव्या तो परेश धानाणीए कहूं यूनो में तालिबानी साथ सरकारे मिलाव्या हाथ। गैरकायदेसर खनन मुद्दे हाईकोर्ट की लाल आंख, कहूं गैरकायदेसर खनन और माफियाओ नहीं चलावी लेवाय। अमदावाद क्राइम ब्रांचे आसारामना साधक ने नासिक थी झड़प्यो। राजू चाकर पर फायरिंग केस में वोन्टेड हतो संजू। अमदावाद सूरत सहित राज्यों में 8 सप्टेम्बर सुधी वरसाद की आगाही, सौराष्ट्र मच्छीमारों ने दरियो न खेड़वा माटे सूचना। नमस्कार, गुजरात नॉनस्टॉप न्यूज साथे हूँ छु भक्ति। बुलेटिन की शुरुआत में सौ प्रथम बात करवामां आवे तो एक महत्वना समाचार सामे आवी रह्या छे, तेनी पर नजर करवामां आवे तो बरोड़ा डेरी सत्ताधीशों पर शोषण नो आरोप लगावामां आव्यो छे। महत्वनुं छे के सावली भाजपा एमएलए केतन इनामदारे पत्र लख्यो छे अने पत्र मार्फते आरोप लगावामां आव्यो छे। सहकार मंत्री ईश्वर पटेल ने आ पत्र लखवामां आव्यो छे। महत्वनुं छे के सभासदोनुं शोषण करता होवानो पण आरोप लगावामां आव्यो छे। तो काचा माल में भेड़सेड़ आरोप लगावामां आव्यो छे अने आ बाबते पत्र में उल्लेख करवामां आव्यो छे। बरोड़ा डेरी सत्ताधीशों पर शोषण आरोप केतन ईमानदारे लगावायो छे। सावली भाजपा एमएलए छे केतम इनामदार अने तेणे पत्र लखी अने आ समग्र माहिती जे छे आपी छे सरकारना मंत्री ईश्वर पटेल ने आ पत्र लखवामां आव्यो छे। सभासदोनुं शोषण करता होवानो आक्षेप पण आ पत्र में करवामां आव्यो छे। तो काचा माल में भेड़सेड़ आरोप पण लगावामां आव्यो छे। महत्वनुं छे के पशुपालकोना हित पण न जळवातो होवानो पण आक्षेप आ पत्र में करवामां आव्यो छे। तो सावलीना भाजपा एमएलए केतन इनामदारे पत्र लख्यो छे अने पत्र में आक्षेप करवामां आव्यो छे अने आ पत्र जे छे ते सरकार मंत्री ईश्वर पटेल ने लखवामां आव्यो छे। सभासदोनुं शोषण करतो होवानो आक्षेप पण आ पत्र में करवामां आव्यो छे। तो काचा माल में भेड़सेड़नो उल्लेख पण आ पत्र में करवामां आव्यो छे अने आरोप पण लगावामां आव्या छे। तो बरोड़ा डेरी बाबते नितिन पटेलनुं निवेदन सामे आव्युं छे। तो दरेक सरकारी संस्थानुं ऑडिट थतुं होय छे तेवुं नितिन पटेले जणाव्युं छे। दरेकने प्रश्नो पूछवानो अधिकार होवानुं पण नितिन पटेले अहीं खुलासो कर्यो छे। कायदानी जोगवाई प्रमाणे जणावानो अधिकार पण छे तेवुं नितिन पटेले उल्लेख कर्यो छे। सहकारी संस्थाना जे शेर होल्ડરો એટલે કે સભ્ય હોય છે એમને પણ દરેક પ્રકારનો પ્રશ્નો પૂછવાનું, વહીવટમાં દેખરેખ રાખવાનું, ચૂંટણીમાં ઉભા રહી હોદ્દો પ્રાપ્ત કરવાનો અથવા સામાન્ય સભા જેને આપણે જનરલ સભા કહીએ છીએ, સાધારણ સભા કહીએ છીએ, એમાં પ્રશ્નો પૂછવાના બધા જ અધિકાર છે। એટલે આ બધા જ પ્રકારની છૂટ દરેકને છે। એટલે કોઈ પણ સહકારી સંસ્થા હોય, કોઈને પણ કોઈ વાંધો બચકો કે કોઈ પ્રશ્ન હોય તો આ જે કાયદેસર સહકારી કાયદા અન્વયે જે જોગવાઈઓ છે, જે આપણી વ્યવસ્થા પ્રમાણે જે જોગવાઈઓ છે એનો દરેક વ્યક્તિ ઉપયોગ કરી શકે છે અને કોઈ પણ જગ્યાએ ખોટું થતું હોય તો અટકાવવું જોઈએ, એમાં હું પણ સંમત છું। અને ક્યાંય ખોટું થતું હશે તો સહકાર વિભાગના ધ્યાન ઉપર મૂકવામાં આવશે। તો ગુજરાત સરકાર દ્વારા પણ સહકાર વિભાગના માધ્યમથી જે પણ ગેરરીતિ થતી હશે એની સામે કોઈ પણ સંસ્થામાં કાર્યવાહી કરવામાં આવશે। તો દરેક પ્રશ્નો પૂછવાનો અધિકાર છે અને નીતિન પટેલે જણાવ્યું છે કે કોઈ પણ સંસ્થામાં જો ગેરરીતિ થતી હશે તો તેના ઉપર કાયદાકીય જોગવાઈ પ્રમાણે એક્શન લેવામાં આવશે।
સમાચારમાં આગળ વધીને વાત કરીએ રાજકોટની તો અહીં ચાર દિવસમાં 40 સ્થળ ઉપર આવકવેરા વિભાગના દરોડા છે જેમાંથી બિલ્ડર ગ્રુપના સીલ કરાયેલા 25 ખાતા ખોલવાના શરૂ કરી દેવામાં આવ્યા છે એમાં પણ આરકે ગ્રુપના એક જ બેંકના લોકરને ખોલતા જે રકમ સામે આવી છે તે જોઈને ખુદ આવકવેરા વિભાગના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા છે રાજકોટમાં આવકવેરા વિભાગનો સપાટો ચાર દિવસમાં 40 સ્થળો પર સ્પેશિયલ દરોડા આવકવેરા વિભાગને હાથ લાગ્યો મોટો ખજાનો બિલ્ડર ગ્રુપના સીલ કરાયેલા 25 ખાતા ખોલવાનું શરૂ આરકે ગ્રુપના એક જ બેંક લોકરમાંથી મળ્યા 3 કરોડ રૂપિયા અન્ય લોકોમાંથી પણ હજુ મોટી મત્તા મળવાની આશંકા રાજકોટ શહેરના મોટા ગજાના રિયલ એસ્ટેટ ગ્રુપ આરકે બિલ્ડર ગ્રુપ પર આવકવેરા વિભાગના મેગા ઓપરેશનથી શહેરમાં બેનામી સંપત્તિ ધારકોમાં ફફડાટ વ્યાપી ગયો છે હવે આવકવેરા વિભાગે આ બિલ્ડર ગ્રુપના સીલ કરાયેલા 25 ખાતા ખોલવાનું શરૂ કરી દીધું છે એમાં પણ આરકે ગ્રુપના એક જ બેંક લોકરમાંથી 3 કરોડ મળતા શહેર સહિત રાજ્યભરમાં ચકચાર વ્યાપી ગયો છે શહેરના 150 ફૂટ રિંગ રોડ પર જે સહકારી બેંકની બ્રાન્ચનું લોકર ખોલાયું હતું તે આખે આખું લોકર રોકડથી જ ચિક્કાર ભરેલું હતું જ્યારે અન્ય લોકરોમાંથી પણ હજુ મોટી મત્તા હાથ લાગવાની આશંકા છે હવે આ રોકડ નાણા બિનહિસાબી છે કે કેમ તેની ચકાસણી માટે આવકવેરા વિભાગે તે જપ્ત કર્યા છે શહેરમાં 40 સ્થળો પર હાથ ધરાયેલા દરોડા ઓપરેશન દરમિયાન ઇન્કમટેક્સે 6.40 કરોડની રકમ જપ્ત કરી હતી જેમાં હવે વધુ ઉમેરો થયો છે આવકવેરા વિભાગના સૂત્રોએ અગાઉ જ એવો નિર્દેશ આપ્યો હતો કે દરોડા ઓપરેશન દરમિયાન સીલ કરવામાં આવેલા 25 બેંક લોકરો વારાફરતી ખોલવામાં આવશે અને તેમાં શંકાસ્પદ દસ્તાવેજોથી માંડીને બિનહિસાબી નાણાં કે ઝવેરાત હોઈ શકે છે ઇન્કમટેક્સ દ્વારા સમગ્ર દરોડા ઓપરેશન વખતથી જ તપાસમાં અત્યંત ચૂપકીદી રાખવામાં આવી હતી ત્યારે એક જ બેંક લોકરમાંથી 3 કરોડ જેટલી અધધ રોકડ મળતા ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ પણ ચોંકી ગયા છે ચાર દિવસ કરતા વધુ સમય સુધી ચાલેલી દરોડા કાર્યવાહી દરમિયાન આવકવેરા વિભાગને જાણે કે અલીબાબાની ખજાનાથી ખચોખચ ખાણ હાથમાં લાગી હોય તેમ લાગી રહ્યું છે ત્યારે હવે આવકવેરા વિભાગની સંપૂર્ણ તપાસ બાદ જ બેનામી રકમ અને બેનામી મિલકતોનો સાચો આંક સામે આવી શકે છે રાજકોટ આવકવેરા વિભાગ દ્વારા રાજકોટના જાણીતા બિલ્ડર ગ્રુપ આરકે ગ્રુપ સહિતના અલગ અલગ સ્થળો પર જે પ્રકારે મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું તે મેગા સર્ચ ઓપરેશન દરમિયાન અનેક બેંક લોકર છે તે સીલ કરવામાં આવ્યા હતા ચાર દિવસ સુધી ચાલેલા આ મેગા આઈટી સર્ચ ઓપરેશનની અંદર કુલ 25 જેટલા જે બેંક લોકર છે તે સીલ કરવામાં આવ્યા હતા સાથે જ 300 કરોડથી વધુના જે વ્યવહારો છે તે પણ ઝડપાયા હતા અને તપાસનો ધમધમાટ એ ચાર દિવસ સુધી સતત ચાલ્યો હતો ત્યારબાદ હવે જે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે અને જ્યારે લોકર ખોલવામાં આવી રહ્યા છે ત્યારે સોનવાણી ગ્રુપ એટલે કે એ પણ બિલ્ડર ગ્રુપનું જાણીતું નામ કહેવામાં આવી રહ્યું છે તે સોનવાણી ગ્રુપનું આજે લોકર જ્યારે ખોલવામાં આવ્યું 150 ફૂટ રિંગ રોડ પર આવેલી એક સહકારી બેંકની અંદર આવેલું લોકર જ્યારે ખોલવામાં આવ્યું ત્યારે એ લોકરની અંદરથી 3 કરોડ કેશ મળી આવતા ચકચાર મચી જવા પામ્યું છે જે પ્રકારે સમગ્ર સ્થિતિનું નિર્માણ થયું છે અને હવે જે લોકર ખોલવાનો સિલસિલો આજે શરૂ થયો છે તેના પ્રથમ દિવસે જ અને જ્યારે 25માંથી એક લોકર ખોલ્યું છે ત્યાં સોનવાણી ગ્રુપનું આ લોકર ખોલતા 25 લોકરોમાંનું એક લોકર ગણવામાં આવે છે તે લોકર ખોલતાની સાથે જ 3 કરોડ રોકડા આ લોકરની અંદર મળી આવતા ચકચાર મચ્યો છે અને હવે અહીંયા પ્રશ્ન એ પણ ઊભો થયો છે કે જ્યારે આ કેશ મળી આવ્યા છે ત્યારે આવનારા દિવસોમાં આ કેશની વિગત શું હશે એ આઈટી વિભાગના અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવશે કે શું એ બિનહિસાબી છે શું એ નોટબંધી વખતની રોકડ છે કે શું એ તમામ મુદ્દે તપાસનો ધમધમાટ અત્યારે તેજ બન્યો છે પરંતુ આ એક લોકર ખોલતાની સાથે ચકચાર મચ્યો છે આવનારા દિવસોમાં જોવાનું રહેશે કે જે 25 લોકરોમાંના બીજા લોકરો છે ત્યારે ખુલશે તેની અંદર અનેક જેવરાતો પણ સામે આવી શકે છે સોના ચાંદીના દાગીનાઓ પણ મળી શકે છે અનેક બેનામી દસ્તાવેજો પણ સામે આવી શકે છે ત્યારે હવે એ દિશાની અંદર તપાસનો ધમધમાટ એ શરૂ થયો છે અને વધુ બેંક લોકરોની તપાસ ખોલવાની કામગીરી આવનારા દિવસો કેમેરામેન કૌશલરાજ સાથે મંતવ્ય ન્યૂઝ ભૂમિ જાની
तो राजकोट में राजवी परिवार की मिलकत मामलों वेगवंतो बन्यो छे। हवे आ बाबते नवो वळाक सामे आव्यो छे। राजवी मधाता सिंहना भत्रीजा रणसुरवी अधिकारी ने 10 करोड़ मांग्या होवानो आक्षेप कर्यो छे, जे बाद प्रांत अधिकारी तमाम आक्षेपों पाया विहोणा गणाव्या। साहेब छे एटी पटेल साहेब, सिद्धार्थ गढ़वी, ए तमामे तमामे द्वारा भ्रष्टाचार करी अने अमारा साहेब वंचित राख्यो। अमारे जे प्रॉपर्टी में जे अमने हजी आज सुधी में हजी कई अमारे उकेल आवेलो नथी। जे ते समये आजे दावो जाडेजा मामलतदार करी हता एमने अमने साइमरा वगैरह एक तरफेण थी दावो चलावी लीधो अने ए हुकम करी नाखे जे अमने अमारा थी वंचित राखेला अने ए माटे अमे आ लड़ाई करवा मांगी रह्या छे। अने ए समये अमे एमनी पासे गयेला त्यारे अमारी पासे 10 करोड़नी मांग करेली, जे न आपवाथी अमने ए लोकोए विरुद्ध अमारा विरुद्ध थी जई अने आ दावो करेलो। जी आपणे मामलतदार कुशीपंचना मामलतदार जाडेजा साहेब सहितना લોકોએ 10 હજાર કરોડ રૂપિયાની માંગ કરેલી। 10 કરોડ સુરેજીભાઈ બે બુનિયાદ આક્ષેપો લગાવે છે, બરાબર છે, એ સાવ ખોટા છે અને એની આમાં આગળ શું એક્શન લેવાની હું પછી કહીશ, પણ પહેલા હું એક થોડુંક કેસની ક્લેરિટી કહું। આ જે અપીલનો કેસ ચાલે, મામલતદારે જે નિર્ણય લીધો કઈ કેટલા લોકો કેટલી જમીન રાખી શકે ફેમિલી ની અંદર ની, એની એક પણ અપીલ હિયરિંગ મારા ત્યાં નથી થઈ, નોટ અ સિંગલ હિયરિંગ। પણ 23/6/2021 એ એમના સન આવ્યા તમારા ત્યાં કે મારે આ અપીલ હિયરિંગ રાજકોટ તાલુકાના પ્રાંત અધિકારી શ્રી છે ને ત્યાં શિફ્ટ કરવી છે, કે કારણ કે એમની જે સવાલવાળી મિલકતો છે માધાપરમાં છે, ચરણસિંહભાઈ છે મારા સિટી 2 મારા કલીગ છે, ત્યાં શિફ્ટ એ એપ્લિકેશન આપી ગયા હતા। એમનું અને મારું ઇન્ટરેક્શન એટલે એમના જે સન આપવા આવ્યા હતા કે ભાઈ આ તમે અપીલ તમારામાં ના ચલાવો, જે સવાલવાળી બધી મિલકત છે એ સિટી 2 પ્રાંતમાં એરિયામાં આવે છે તો તમે ત્યાં ચલાવો, બરાબર છે। એક જ સિંગલ પોઈન્ટ ઇન્ટરેક્શન આ થયું છે। तो विरोध पक्षना नेता परेश धानाणीए सरकार उपर प्रहार करता कह्युं छे के भाजप द्वारा थनारी रामजी मंदिरनी आरतीमां घणा स्थळे कोंग्रेस मुकेला नागर अने चलार वागळशे, जे आ गंगा भाजप माटे मात्र सत्ता मेळववानुं साधन छे। विधानसभानी चूंटणीमां कोंग्रेसे गुजरात बचावो अभियान साथे लोको वच्चे जशे। પોતાની નિષ્ફળતાઓ છુપાવવા માટે ક્યાંય થાળી વગાડાવે, ક્યાંય ઝાલર વગાડાવે, પણ कांग्रेस पक्ष ए मंदिरे आरती एनो संस्कार छे अने एज सांस्कृतिक विरासत ने सलामत करवानो अमे भूतकाळ मां प्रयास कर्यो, तो मने लागे छे के अमरेली कुकावाव मत विस्तार नी अंदर भारतीय जनता पार्टी ना मित्रों चूंटणीओ नजदीक आवी रही छे त्यारे रामजी मंदिर ना चोरे आरती करवा जशे तो एमांथी अमुक झालर नगारा अने शंख ए કોંગ્રેસે ઉપલબ્ધ કરાવેલા પણ હોઈ શકે છે। ગાય અને ગંગાના નામે ગાંધીનગરની ગાદી ઉપર 25-25 વર્ષથી પડાવ નાખનારી ભારતીય જનતા પાર્ટીની સરકાર આજે દેશ અને પ્રદેશને નેતૃત્વ પૂરું પાડી રહી છે। નરેન્દ્રભાઈના નેતૃત્વ તળે સમગ્ર ભારતમાં પિંક રિવોલ્યુશન થયું અને સમગ્ર વિશ્વમાં સૌથી વધુ મીટ એક્સપોર્ટ કરનારો દેશ આ ભારત બન્યો છે, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીની ગાય અને ગંગાની સંસ્કૃતિ એ માત્ર સત્તા મેળવવાનું સાધન હોય એવું સામાન્ય માણસને લાગી રહ્યું છે। પરિવર્તન એ 100 સમસ્યાનું એકમાત્ર સમાધાન છે, એ જ નિશ્ચય સાથે કોંગ્રેસ પક્ષનો કાર્યકર્તા બીજી આઝાદીની લડાઈને આગળ ધપાવશે। ગુજરાત બચાવો અભિયાન 2022માં ગુજરાત સફળ થશે। तो गुजरात विधानसभानी चूंटणीने लईने कोंग्रેસે પણ બેઠકો શરૂ કરી દીધી છે, ત્યારે હિંમતનગરમાં સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના તમામ પંચાયત સદસ્યો પાલિકાના સદસ્યો સહિતના કાર્યકરોની હાજરીમાં આ બેઠક યોજાઈ। પ્રદેશ પ્રમુખ અમિત ચાવડા અને જીતેન્દ્ર બર્દેલ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું। આ સંવાદ દ્વારા કોંગ્રેસોને એક એક સંયોજકો એક એક ઘર સુધી જઈ કોંગ્રેસની વિચારધારા પહોંચાડશે તેવો નિર્ણય કરવામાં આવ્યો છે। તો શાળા મર્જ કરવા અંગે અમિત ચાવડાએ જણાવ્યું છે કે સામાન્ય રીતે વસ્તી વધે તો શાળાઓ વધવી જોઈએ, પરંતુ ભાજપના શાસનમાં શાળાઓ બંધ થઈ રહી છે અને ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, આ નિર્ણય પાછો ખેંચવો જોઈએ, નહીંતર કોંગ્રેસ પણ વાલીઓની માંગ ઉઠાવશે।
અને આવનારા સમયમાં આ જ સંયોજકોના માધ્યમથી કોંગ્રેસ એક એક ઘર સુધી કોંગ્રેસની વિચારધારાને પહોંચાડશે. એક એક ઘરના એક એક જનના મનમાં જે વાત છે, એમની જે તકલીફો છે, એમના જે પ્રશ્નો છે, એમની જે સમસ્યાઓ છે, એને વાચા આપવાનું કામ કરશે. જ્યારે દેશ 21મી સદી તરફ આગળ વધી રહ્યો છે, દુનિયાએ આખી મુઠ્ઠીમાં હોય એવા દિવસો આવ્યા છે, ત્યારે વસ્તી વધવા છતાં શાળાઓ વધારવામાં સરકારની નીતિ નિષ્ફળ રહી છે. એણે ખાનગીકરણની નીતિને પ્રોત્સાહન આપ્યું. તો અરવલ્લી જિલ્લામાં યોજાયેલા સંયોજક સંવાદમાં કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષે સ્ફોટક નિવેદન આપ્યું છે. અમિત ચાવડાએ ભાજપ ઉપર નિશાન સાધ્યું છે. સાથે જ તેઓએ કહ્યું છે કે સ્ટેચ્યુના નામે રાજનીતિ બંધ કરવામાં આવે. તમારા વડવાઓ તો ગોડસેના ચાહકો હતા, એના સમર્થકો હતા. તમારા વડવાઓ તો માફી માગી હતી અંગ્રેજોની, ત્યારે એ લોકો પાસે એમનો કોઈ ઇતિહાસ નથી, એમના કોઈ એવા મહાપુરુષો નથી કે જેના નામે પ્રજામાં જઈ શકાય. એટલા માટે જ કોંગ્રેસના જે નેતાઓ હતા, કોંગ્રેસના મહાપુરુષો હતા. સરદાર સાહેબ તો કોંગ્રેસના પ્રમુખ હતા, અને આ જ સરદાર સાહેબે RSS પર બેન મૂકવો જોઈએ એવા આદેશો જાહેર કર્યા હતા. ત્યારે ખાલી સ્ટેચ્યુના નામે રાજનીતિ કરવાનું બંધ કરો. ખરા અર્થમાં સરદાર સાહેબનું જે સ્વપ્ન હતું, ખરા અર્થમાં સરદાર સાહેબનું જે ગુજરાત છે, એમાં જે લોકોની તકલીફો છે, ખેડૂતોના પ્રશ્નો છે, બાકીના સમાજના વર્ગોના પ્રશ્નો છે, એના માટે કામ કરો, જેના માટે પ્રજાએ તમને સત્તા સોંપી. તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદ પડ્યો છે. અમરેલી જિલ્લામાં આવેલા વડિયા તેમજ દ્વારકા, આણંદ અને ગીર સોમનાથમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. વરસાદ પડવાના પગલે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. તો ગુજરાતમાં સપ્ટેમ્બરના પ્રારંભે જ સાર્વત્રિક વરસાદ વરસ્યો છે, ત્યારે હવામાન વિભાગની આગામી 48 કલાક વરસાદી માહોલ યથાવત રહેવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 7 સપ્ટેમ્બરના રોજ રાજ્યભરમાં સારો વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરાઈ છે. લાંબા વિરામ બાદ ગુજરાત રાજ્ય પર મેઘું મહેરબાન થયો છે. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં આગામી દિવસોમાં ખૂબ સારો વરસાદ પડવાનો છે, ત્યારે તેના જ ભાગરૂપે અમદાવાદ શહેરની અંદર પણ વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ છે તે સર્જાયેલું છે, અને આજે ઝરમર વરસાદની શરૂઆત છે તે પણ થઈ ગઈ છે. છેલ્લા 3 દિવસથી અમદાવાદ શહેરની અંદર વરસાદ છે તે વરસી રહ્યો છે, અને જે રીતે અમદાવાદીઓ છે તે ભારે ઉકળાટ અને બફારો સહન કરી રહ્યા હતા તેમાંથી રાહત મેળવી છે, અને વાતાવરણની અંદર પણ ઠંડક પ્રસરી છે. ત્યારે અમદાવાદ શહેરમાં પણ જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે, અને જે વરસાદની રાહ અમદાવાદીઓ જોતા હતા તે વરસાદ પણ આવી ગયો છે. સતત 3 દિવસથી અમદાવાદ શહેરની અંદર ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે વેધર ફોરકાસ્ટ પર નજર કરીએ તો દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદ, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ અને ઉત્તર ગુજરાતના અનેક ભાગોમાં સામાન્ય વરસાદ છે તે પડી શકે છે, જેથી આગામી દિવસોની અંદર ગુજરાત રાજ્યની અંદર સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. કેમેરા પર્સન કલ્પેશ જોશી સાથે આયુષી યાજ્ઞિક, મંતવ્ય ન્યૂઝ, અમદાવાદ. તો રાજ્ય સરકાર લીલા ઘાસચારણ લઈને આગોતરું આયોજન કર્યું છે. સરકારે 398.20 લાખ મેટ્રિક ટન ઘાસચારાનું ઉત્પાદન કર્યું છે. પાંજરાપુર અને ખેડૂતોને આપવા સ્ટોક એકઠો કર્યો છે. સૌથી વધુ સ્ટોક 70 લાખ મેટ્રિક ટન ઘાસચારા બનાસકાંઠામાં ફાળવાયો છે, તો સૌથી ઓછું ડાંગમાં ઘાસચારાનું ઉત્પાદન કરવામાં આવ્યું છે. તો લાંબા વિરામ બાદ વરસાદ આવતા જેતપુર તાલુકાના ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. પાકને નવું જીવનદાન મળ્યું છે, ત્યારે વરસાદ આવતા ખેડૂતોમાં કેવો માહોલ છે જોઈએ આ ખાસ અહેવાલમાં. આકાશમાંથી વરસ્યું કાચું સોનું, ખેડૂતોના જીવમાં આવ્યા જીવ. વરસાદ આવતા લીધો હાશકારો. વાવણીના 45 દિવસ બાદ આવ્યો વરસાદ. ચોમાસાની શરૂઆતમાં વરસાદ આવતા જે ખેડૂતોમાં ખુશીનો માહોલ છવાઈ ગયો હતો, વરસાદ આવતા ખેડૂતોએ વાવણી કરવાનું શરૂ કરી નાખ્યું હતું.
વાવણી કર્યા બાદ જાણે કુદરત રૂઠી હોય તેવું લાગ્યું। વાવણી લાયક વરસાદ આવ્યા બાદ વરસાદ પડ્યો છે, પાક મરવાની આરે આવી ગયા હતા। તો બીજી બાજુ ડેમમાં પાણી ન હોવાના કારણે સિંચાઈ માટે પાણી છોડવામાં ન આવતા ખેડૂતોના હાલ બેહાલ બન્યા હતા। જેના મારફત એક હેક્ટર દીઠ 25,000ની જોગવાઈ કરવામાં આવી છે। તો 31 તારીખ સુધીની અંદર અમારા જેતપુર તાલુકાની અંદર 209 મિલીમીટર વરસાદ સરકારી ચોપડે નોંધાયો છે। તો મતલબ કે એમાં પણ અમે હકદારો બનીએ છીએ। એની જગ્યાએ સરકારના કલેક્ટરશ્રીએ હજી ગઈકાલે જાહેરાત કરી દીધી કે રાજકોટ જિલ્લાને એમાં બાકાત કરવામાં આવે। મારા એક ગામ સરદારપુર ગામને પકડીએ તો સરદારપુર ગામની અંદર 1212 હેક્ટર જમીન છે ખેડૂતો પાસે। તો એક હેક્ટર દીઠ 25,000ની ગુણાંકન કરવામાં આવે તો આશરે 3 કરોડ 30 લાખ 3 કરોડ 30 લાખ રૂપિયા જેવી ખેડૂતોને રકમ જે આપવી ન પડે એના માટે સરકારે બીજો મોટો કુઠારા ઘાત કરી અને જેતપુર તાલુકાને પણ દુષ્કાળગ્રસ્તમાંથી બહાર કાઢી અને અમારા ઉપર એક વજ્રઘાત કર્યો છે। અને આ વરસાદથી ખેડૂતોને મહદઅંશે ફાયદો થશે, કારણ કે જે પાકની અવસ્થાએ એને પાણી મળવું જોઈએ, વરસાદ મળવો જોઈએ, એ વરસાદ એને મળ્યો નથી। અને એની સામે સરકાર પણ થોડીક રૂઠી હતી કે ભાદર ડેમમાં આની પહેલાં જ્યારે આટલું પાણી હતું તો ખેડૂતોને 3 પાણ આપવામાં આવ્યા હતા, એની જગ્યાએ આ વર્ષે પાણી આપવામાં ન આવ્યું, જેના હિસાબે ઘણા ખેડૂતોને નુકસાની વેઠવી પડે એવું છે। ચોમાસાના ત્રીજા રાઉન્ડમાં મેઘરાજાએ મન ભરીને વરસીને ખેડૂતોને ખુશ કરી દીધા છે અને ખેડૂતો માટે તો આકાશમાંથી કાચું સોનું વરસતું હોય તેવી ખુશી જોવા મળી રહી છે। વાવણીના 45 દિવસ જેટલા સમય બાદ વરસાદ પડતા ખેડૂતોના પાકને નવજીવન મળ્યું છે। કપાસ, મગફળી, તેલીબિયા વગેરે પાક સુકાઈ જવાના આરે હતો, ત્યાં જ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો। આઠમ માથે વરસાદ થયો એનાથી આ મગફળી, કપાસને, સોયાબીનના પાકને થોડી ઘણી આશંક રાહત મળી છે અને માલ ઢોરનો ઘાસચારો થાય તો આ ખેડૂતને બી બિયારણના તને કોઈ નુકસાની ખૂબ છે, ખાતર પોતાના ભાવ તાલ આસમાને ગયા છે એટલે ખેડૂતને કોઈ રાહતમાં થોડી ઘણી રાહત થઈ છે આ અમારે। રાજકોટ જિલ્લાની જો વાત કરીએ તો સરકારે રાજ્યમાં અછતગ્રસ્ત જાહેર કરવાની જે વાત કરી હતી તેમાં રાજકોટ જિલ્લાને બાકાત રખાતા ખેડૂતો નારાજ થયા છે, પરંતુ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી। 2 દિવસથી મેઘમહેર થતા ખેડૂતોનો પાક જે મુરઝાઈ રહ્યો હતો તેને નવું જીવન મળ્યું છે, ત્યારે હું આપને આ દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ જેતપુર પંથકના દ્રશ્ય છે, ખેતરના દ્રશ્ય છે કે જેમાં કપાસ છે, એરંડા છે, મગફળી છે, સોયાબીન છે સહિતના પાકોને છે તે વરસાદ પડવાથી જે મોલાત છે તે મુરઝાઈ રહી હતી તેને નવું જીવન મળ્યું છે, ત્યારે હું આપને આ ખેતરના દ્રશ્ય બતાવું જે કપાસમાં જે હાવ મુરઝાઈ ગયો હતો તેમાં અત્યારે નવા ફૂલ આવવાનું પણ ચાલુ થઈ ગયું છે, જેને લઈને ખેડૂતોમાં થોડી ઘણી છે તે ખુશી જોવા મળી છે। અને હજી ખેડૂત તો માંગ કરી કુદરત પાસે માંગ કરી રહ્યા છે કે જો હજી પણ વધુ વરસાદ આવે તો અમારી રવિ સિઝનનો પાક છે તે પણ અમે લઈ શકીએ, ચાલુ પાક છે તે થોડો ઘણો છે તે અમારો અત્યારે વરસાદ 2 દિવસ ત્યાં સતત પડી રહ્યો છે જેને લઈને અમારો પાક થોડો ઘણો છે તે બચવાની પૂરેપૂરી શક્યતા છે। નિલેશ મારું, મંતવ્ય ન્યૂઝ, જેતપુર। તો ગણેશ ઉત્સવ નજીક આવી રહ્યો છે જેને લઈને રોટરી ક્લબ ઓફ ભુજ, વોલ સિટી અને ગ્રામ્ય સેવા સંગઠન રાપર દ્વારા ભુજમાં ઇકો ફ્રેન્ડલી ગણપતિનો સ્ટોલ રાખવામાં આવ્યો છે, જેમાં માનસિક તથા શારીરિક વિકલાંગો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણેશજીની મૂર્તિ તૈયાર કરવામાં આવી છે। મહત્વનું છે કે દર વર્ષે ગણેશોત્સવ નિમિત્તે રાપરની ગ્રામ્ય સેવા સંગઠન સંસ્થા વિકલાંગો દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિઓ બનાવવામાં આવે છે અને તેમને પ્લેટફોર્મ મળી રહ્યા છે, તે માટે 5 વર્ષથી રોટરી વોલ સિટી દ્વારા સહયોગ આપવામાં આવી રહ્યો છે। આ માટે પર્યાવરણ બચાવવા માટે અમે મહેનત કરીએ છીએ, આ માટી પાણીમાં નાખાતી ઓગળી જાય છે જેથી કરીને પર્યાવરણ નુકસાન ના થાય, દેડકા છે, જીવજંતુ છે એ લોકોને નુકસાન ના થાય એટલા માટે અમે આ માટીનું કામ। તો આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર, આ સાથે જ બુલેટિનની સમાપ્તિ અને દેશ વિદેશની અપડેટ માટે આપ લોગ ઇન કરી શકો છો અમારી વેબસાઇટ www.mantavnews.com। નમસ્કાર।